એક ડોક્યુમેન્ટ એવો છે કે આજથી 103 વર્ષ પહેલા કાશીની અંદર એક વિદવત ચર્ચા થયેલી. કેટલાક કાશીના વિદ્વાનોએ આપણા સંપ્રદાયને અવૈદિક છે એવો એક પ્રચાર કરેલો. ત્યારે આપણા વડતાલના સંતો, ભુજના સંતો અને અમદાવાદના સંતો એમ 8 સંતો મળી અને કાશીમાં એ વિદ્વાનોની સાથે ચર્ચામાં બેઠેલા. ત્યારે આપણા સંપ્રદાયના ઘણા બધા શાસ્ત્રો પ્રમાણ માટે આપણો સંપ્રદાય વૈદિક છે એના માટે પ્રમાણો મૂકેલા, પણ એમાં યથાર્થ રીતે આપણા સંતો એ વિદ્વાનોને બરાબર સમજાવી ન શક્યા. ત્યારે આની એક મિનિટ્સ બનેલી છે, આની એક બુક છપાયેલી છે. એમાં કયા કયા કાશીના પંડિતો હતા, કયા કયા આપણા સંતો હતા, કઈ તારીખ હતી, કયું સ્થળ હતું, એક પૂરો ડોક્યુમેન્ટ છે. અને એ વખતે આપણા સંતોએ અમદાવાદનું 7મું અને જેતલપુરનું 5મું આ બે વચનામૃત 158 વિદ્વાનોની સામે જ્યારે મૂક્યા વચનામૃત, અને એ વચનામૃતનું જ્યારે એના ઉપર ચર્ચા થઈ, ત્યારે એ 158 વિદ્વાનોએ આ બે વચનામૃતના આધારે સ્વામિનારાયણ સંપ્રદાય વૈદિક છે એવું એમને સ્વીકારી લીધેલું. આ કોઈ લૌકિક વાત નથી, આ એક ડોક્યુમેન્ટ બનેલો છે. અને ઘણા સંતોની પાસે છે, મારી પાસે પણ છે. તો આ શાસ્ત્ર જીતવામાં પણ કામ આવે છે. શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે કેટલીક શરતો કરેલી છે કે આ શિક્ષાપત્રી કોઈ દૈવી સંપદા યુક્ત હોય એને આપવી, એમાં શરત છે. પણ વચનામૃતમાં એવી શરત નથી કે દૈવી સંપદા યુક્ત હોય એને જ આપવું, એમ નહીં, ગમે એને આપવું. કોઈ પણ રસ્તે જનારો હોય એને વચનામૃત આપી દો. એટલે જેના ઘરમાં વચનામૃત પેઠું ન એમ સમજો કે આ વચનામૃત નહીં પણ સ્વામિનારાયણ ભગવાન એના ઘરમાં પેસી ગયા છે. એનો પણ પુરાવો છે કે આજથી 15 વર્ષ પહેલા રાજસ્થાનમાં સિરોહી ગામ છે અને ત્યાંના એક હરિભક્ત અત્યારે જીવત જીવે છે. એ કાયમ ભેગું વચનામૃત રાખતા અને એક જૈન વાણિયાને ત્યાં દુકાને ખરીદવા ગયા અને ત્યાં વચનામૃત ભૂલીને આવ્યા. ઘરે ગયા પછી યાદ આવ્યું કે હું ક્યાં ભૂલી ગયો છું. શોધતા ખબર પડી કે હું દુકાને ભૂલીને આવ્યો છું. અને દુકાને મૂકીને ગયા પછી જે શેઠ હતો, જૈન હતો, ચુસ્ત જૈન હતો, મુગટલાલ એનું નામ હતું. અને આ બાબુલાલ સોની જે વચનામૃત ભૂલી ગયા હતા એ પાછા આવ્યા એટલી વારમાં એને જેતલપુરનું 5મું વચનામૃત વાંચી લીધું. અને એ વાંચીને જ્યારે એનું મનન કરવા લાગે એટલામાં પેલા ભાઈ જે ભૂલી ગયેલા બાબુલાલ સોની વચનામૃત લેવા આવ્યા. ત્યારે બાબુલાલે એમ કહ્યું કે શેઠ, મારું વચનામૃત હું પુસ્તક ભૂલી ગયો છું તો મને આપો. ત્યારે મુગટલાલે એમ કહ્યું કે તમે આ વચનામૃત ભૂલી નથી ગયા, પણ તમે મને આ વચનામૃતની ભેટ આપીને ગયા છો. આ વચનામૃત તમને હવે નહીં મળે. કોઈ પણ સિરોહીના સત્સંગીને તમે પૂછજો, એ મુગટલાલ ચુસ્ત જૈન, પણ જેના હાથમાં વચનામૃત આવ્યું ને એટલે એને જૈન ધર્મ તો રાખ્યો પરંતુ સ્વામિનારાયણ ભગવાનની સર્વપરિતા એને સ્વીકારી લીધી. અને આજથી 2 વર્ષ પહેલા એ ધામમાં ગયો ત્યારે આગલા દિવસે કહીને ગયો કે કાલે મને સ્વામિનારાયણ ભગવાન લેવા આવવાના છે. એટલે આ વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ છે. એટલે તમે કોઈને આપશો તો એમાં ખોટું નથી. ગમે એને પોતાનો આડોશી, પાડોશી, મિત્ર, પાર્ટનર જે પણ હોય એને આ વચનામૃત આપી શકાય છે. તો આવી આ વચનામૃતની જે સિદ્ધિ છે એ અનેકનું દાન કરવું, એને ભગવાનનું દાન કર્યા બરાબર ફળ મળે છે. ભગવાન સ્વામિનારાયણ જેને આપણને સ્વામિનારાયણ મંત્ર આપ્યો અને જે સ્વામિનારાયણ મંત્રના આધારે આજે અનંત સંખ્યામાં લોકો ભજન કરે છે સ્વામિનારાયણનું, અને અંતકાળે ભગવાનનું સ્મરણ કરીને ભગવાનના ધામમાં જાય છે. આ મંત્ર
સ્વામિનારાયણ મંત્રનું આપનાર આ વચનામૃત છે. ગરડાના પ્રથમ પ્રકરણના 56મા વચનામૃતમાં શ્રીજી મહારાજે જ્યારે એમ કહ્યું કે ગમે તેવો પાપી જીવ હોય પણ જો અંતકાળે સ્વામિનારાયણ આટલું જો બોલે તો સર્વ પાપ થકી મુકાઈને ભગવાનના ધામને પામે છે. આવું સ્વામિનારાયણ ભગવાનના સ્વયં ભગવાનના મુખે આ સ્વામિનારાયણ નામ પ્રગટ થયેલું છે. આપણે આવો સરસ હજારો નહીં પણ લાખો નહીં પણ આ એક એક ઇન્ટરનેટના માધ્યમથી કરોડો લોકો જ્યારે આ ઉત્સવનો એક આનંદ માણી રહ્યા છે તો એ ઉત્સવનું આયોજન કરનાર આપને અમે સૌ સ્વાગત અને વંદન કરીએ છીએ. અસ્તુ. જય સ્વામિનારાયણ.